રામ રામ આજ ઘણો સમય થયો હું મારા વીર રામદેવની રાહ જોઈ રહી છું જેમ રામ અવતારની અંદર સબરીબાઈ રાહ જોઈ રહ્યા હતા તેઓના ઘરે પ્રભુ શ્રી રામ અવશ્ય આવ્યા હતા આજે મારો વીર મારા ઘરે અવશ્ય આવશે જો ડાલીબાઈ તું મને યાદ કરી રહી હતી આજ મને લાગ્યું મારી બેન મને બોલાવી રહી છે આજ તારો વીર તારે આંગણે આવીને ઊભો છે બેન હું તને પોખણગઢ લઈ જવા માટે આવ્યો છું ડાલીબાઈ હા વીર આજે મારા ઘરે આવીને મારું આંગણું પાવન કર્યું છે કહું ને વીર હું તમારી શું સેવા કરું વીર અરે ડાલીબાઈ તું તો આ મનુષ્યની સેવા કરે છે હું તારી પાસેથી શું સેવા લઉં બેન તું મારી ધર્મની બેન છે મારી ઈચ્છા છે તું મારે ઘરે ચાલ મારા નગરને ગાય અને વાછડા તું ચરાવે ગાય માતાની સેવાનું પુણ્ય તને મળે અને એ બાને તું મારી નજર સામે રહી શકે ડાલીબાઈ એટલા માટે આજ હું તને પોખણગઢ લઈ જવા માટે આવ્યો છું ડાલીબાઈ અવશ્ય વીર તમારી ઈચ્છા છે કે નગરના ગાયો વાછડા હું ચારું તો અવશ્ય ચારીશ વીર પણ દરેક યુગમાં મને તમારી સાથે રાખજો અને તમારા ચરણોમાં વાસ દેજો વીર અવશ્ય ડાલીબાઈ અને હા વીર હવે સમાધિનો સમય નજીક આવી રહ્યો છે આપ સમાધિ લો પહેલા હું સમાધિ લઉં માટે મારી સમાધિની નિશાની આપો વીર તને છે ડાલીબાઈ અરે આ દુનિયા આખી તને છૂત કહીને અભડાય છે ડાલીબાઈ પરંતુ આ મૃત્યુ લોકના માનવીને ક્યાં ખબર છે કે મારી ડાલીબાઈ અછૂત નહીં એ તો ત્રિકાળ જ્ઞાની છે બેન તારું એક જ્ઞાન તને એક જ્ઞાન આવી ગયું મારા પહેલા તી સમાધિની રજા માંગી લીધી ડાલીબાઈ તને છે બેન જો તારી એવી જ ઈચ્છા હોય કે હું સમાધિ લઉં એથી પહેલા તારી સમાધિ હોય તો જા તારા વીરનું તને વચન છે કે જ્યારે પણ મારી સમાધિ હશે એથી પહેલા તારી સમાધિ હશે આ તારા વીરનું વચન છે જ્યારે શંખ ઝાલર અને નોબતનો અવાજ સંભળાય ત્યારે દોડતી આવજે બેન હા વીર આપણા મુખે મારી ભક્તિ સંભળાવો વીર હા ડાલીબાઈ કદાચ દુનિયા નહીં જાણતી હોય તારો વીર તો સદાય તને જાણે છે ભવો ભવનો અને યુગો યુગનો તારો અને મારો નાતો છે તારી આ ભક્તિના લખાણે તારી આ ભક્તિના પ્રતાપે આ અનેક દુખિયાના દુખડા દૂર થશે અને આ તારો વીર એના સો મુખે તારી ભક્તિ સંભળાવશે બેન આવી ભક્તિ લખાણી રે એ ડાલી તારા ભાગ્યમાં અને યુગે યુગે એ અમર હોજો તારા નામ રે હા હાજી એવા હેતે ને પ્રીતે રે એ સાધુ સંત પધારશે અને બેની તમે એ કરજો ઈ સાધુડાની સેવા રે હા હાજી અમર જુગલો રે એ ડાલી તારો પૂજા છે અને ઈ તો કરશે એ અનેક દુખિયાના દુખડા દૂર રે હા હાજી ગુરુ બાળીનાથ ચરણે રે સીતારામ દેવજી એમ બોલ્યા અને નવે ખંડમાં એ અમર હોજો તારા નામ રે તારા ભાગ્યમાં બેન તારા ભાગ્યમાં તારો એ ભક્તિ રૂપ તારો એ અમર છૂટલો એ રણુ જાની રૈયતના અનેક દુખિયાના દુખડા દૂર કરશે તારી આ ભક્તિ આજે નહીં પણ યુગો યુગ સુધી વખણાતી રહેશે બેન તારી આ ભક્તિના પ્રતાપે અનેક નિર્ધનિયા ધનવાન બનશે અનેક કોટિયાના કોટ બનશે આ મારી ડાલીની ભક્તિ છે જાઓ સદાય સુખી રહો સમય આવશે તારું એ વચન જરૂરથી યાદ રાખીશ અવશ્ય